કવિતા વાંચીશું. ઋતુઓમાં શ્રેષ્ઠ વસંત ઋતુનો વૈભવ નોખો અને અનોખો છે. પ્રસ્તુત કાવ્યમાં વસંત ઋતુનું વર્ણન કરતા કવયત્રી કહે છે કે વસંત ઋતુના આગમન સાથે જ આંબાની મંજરીઓ મહેકવા લાગે છે. કૂણા કૂણા અંકુરો ફૂટી ગયા છે. ભમરાના ગુંજન ચારે કોરથી સંભળાઈ રહ્યા છે. મીઠી મધુરી ફૂલોની સુવાસથી વાતાવરણ મધમધી રહ્યું છે. કેસુડાના ફૂલ તો પૂર બહારમાં શોભી રહ્યા છે. તેની સુંદરતા અને ઠાઠ તો રાજા જેવો જ છે. પતંગિયા એકથી બીજા ફૂલે ભમતા રહીને પોતાનો આનંદ વ્યક્ત કરે છે. કુદરતના કણે કણમાં આનંદ અને ઉત્સાહનું મોજું ફરી વળે છે. પ્રકૃતિ જાણે લીલા ગણવેશમાં પોતાની એકતાનું દર્શન કરાવી આપણને પણ એકતાનો સંદેશો આપે છે. અને આ જ વસંત ઋતુમાં આપણો તહેવારોનો રાજા, રંગોનો તહેવાર હોળી એ પણ આવે છે. પહેલાંના સમયમાં લોકો હોળી ફૂલોના રંગથી રમતા, બરાબર. એટલે જ વસંત ઋતુમાં વસંત ઋતુમાં ફૂલો ખૂબ ઘણા ખીલતા. દરેક પ્રકારના ફૂલો ચારે બાજુ ખીલેલા જોવા મળતા. કોયલના મીઠા ટહુકા અને પંખીઓનો કલરવ વાતાવરણને સંગીતના સુરોથી ભરી દે છે. આવી વૈભવશાળી વસંત નાના મોટા સૌ કોઈના દિલને ડોલાવી દે છે. માટે જ બધાની પ્રિય ઋતુ બની રહી છે આ વસંત ઋતુ. હવે કાવ્યને આપણે લયમાં ગાઈએ. ઋતુઓમાં શોભતી આવી વસંત ભાઈ આવી વસંત, આવી વસંત ભાઈ આવી વસંત. મહેકતી મંજરીને કૂણા અંકુર, ગુંજતા ઓલ્યા ભમરાના સૂર. મીઠી મીઠી ખુશબુ લાવી વસંત ભાઈ લાવી વસંત. ઋતુઓમાં શોભતી આવી વસંત. ફૂલડાઓ ફોરીને ફેલાવે ફોરમ ફેલાવે ફોરમ. કેસુડો પણ રાજાથી નથી કંઈ કમ. પતંગિયાએ ખૂબ ભમી વસંત, ભમી વસંત ભાઈ ભમી વસંત. ઋતુઓમાં શોભતી આવી વસંત. આનંદ ઉછાળે રંગોનો તહેવાર, રંગોનો તહેવાર. કુદરતના ખોળે સ્નેહનો વહેવાર. હવાની લહેરખી પામી વસંત, પામી વસંત ભાઈ પામી વસંત. ઋતુઓમાં શોભતી આવી વસંત. કોકિલનો ટહુકો ગુંજે રે કાનમાં, ગુંજે રે કાનમાં. મસ્ત બની ડોલતા પંખીઓ તાનમાં. ભૂલકાઓને ખૂબ ગમી વસંત, ગમી વસંત ભાઈ ગમી વસંત. ઋતુઓમાં શોભતી